દોસ્તો હું છું ડૉક્ટર મહેશ દાફડા. મિત્રો, એજ્યુકેશન ટચ નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે ક્વેશ્ચન ટચ નામની આપણી આ ઘર આંગણાની યુટ્યુબ ચેનલમાં રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ એ ઉપક્રમ લઈ અને આપણી સમક્ષ હું પ્રસ્તુત થઈ રહ્યો છું. મિત્રો, આજે આ ઉપક્રમનો 757મો એપિસોડ આપની સમક્ષ હું પ્રસ્તુત કરવા જઈ રહ્યો છું ત્યારે મને ખૂબ જ આનંદ છે. દોસ્તો, એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલમાં રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ એ ઉપક્રમ બની રહે છે અને દર રવિવારે કરંટ અફેર્સ એટલે કે તાજેતરની ઘટનાઓનો વિડીયો અહીંયાથી પ્રસ્તુત કરવામાં આવે છે. મિત્રો, આજે તાજેતરની ઘટનાઓનો જે વિડીયો છે એ વિડીયો જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ સુધી પહોંચાડી આપ પણ આ યજ્ઞ કાર્યના સહભાગી બનશો એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. વધુમાં વધુ જે વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે એવા વિદ્યાર્થીઓ સુધી આ વિડીયો અવશ્ય પહોંચાડજો, તો એક પુણ્ય કાર્યમાં આપણું નામ પણ અંકે થઈ જશે. દોસ્તો, આ બંને ઉપક્રમ રોજ સવારે ચાલો થોડું અંગ્રેજી ભણી લઈએ એનું 757મો એપિસોડ અને દર રવિવારે કરંટ અફેર્સ, દોસ્તો આ બંને ઉપક્રમ જો આપને પસંદ આવતા હોય તો એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને સબસ્ક્રાઈબ કરાવશો એવી હું આપની પાસે અપેક્ષા રાખું છું. આપ એ કાર્ય કરશો તો મને પણ એક જાતનું બળ મળી રહેશે. ચાલો દોસ્તો, આજનો અભ્યાસ શરૂ કરતા પહેલા એક સરસ મજાનો સુવિચાર હું આપની સમક્ષ પઠન કરવા તરફ જઈ રહ્યો છું. દોસ્તો, આજનો સુવિચાર કંઈક આવો છે, ઇન ધ સ્મોલ મેટર્સ ટ્રસ્ટ ધ માઇન્ડ, ઇન ધ લાર્જ વન્સ ધ હાર્ટ. ઇન ધ સ્મોલ મેટર્સ ટ્રસ્ટ ધ માઇન્ડ, ઇન ધ લાર્જ વન્સ ધ હાર્ટ. નાની નાની બાબતોમાં મન પર ભરોસો રાખવો, મોટી મોટી બાબતોમાં હૃદય પર. નાની નાની બાબતોમાં મન પર ભરોસો રાખવો, જ્યારે મોટી મોટી બાબતોમાં હૃદય પર ભરોસો રાખવો. મિત્રો, બહુ સરસ વાત છે. કોઈ પણ નાની બાબત હોય તો તમે મન ઉપર લાવી શકો, એની પર ભરોસો રાખો, પણ જ્યારે મોટી મોટી વાત હોય ત્યારે ચોક્કસ તમે તમારા હૃદય પર ભરોસો રાખજો, તો ચોક્કસ એક દિવસ તમે પણ સફળતા હાંસલ કરી શકશો. ચાલો દોસ્તો, આજના અવસ્થાના સુંદર વિચાર પછી આપણે આપણા અભ્યાસમાં આગળ વધીએ. મિત્રો, તો મિત્રો આપણે જે ભણી રહ્યા છે એ ભણી રહ્યા છે ક્વેશ્ચન ટેક્સ. મિત્રો, ક્વેશ્ચન ટેક્સ એટલે અનુપ્રશ્નો અથવા તો પૂછડીયો પ્રશ્ન, અનુપ્રશ્ન અથવા તો પૂછડીયો પ્રશ્ન. ક્વેશ્ચન ટેગ એટલે અનુપ્રશ્ન અથવા તો પૂછડી પ્રશ્ન. મિત્રો, દરેક ભાષાની અંદર જ્યારે વાત કરતો વ્યક્તિ હોય ત્યારે એ વ્યક્તિ પોતાની વાતનું સમર્થન પ્રાપ્ત કરવા માટે, એ જે સાંભળનાર વ્યક્તિ છે એ વ્યક્તિ પાસેથી વાતને અંતે એક ટૂંકો પ્રશ્ન એ પૂછતો હોય છે. એ ટૂંકો પ્રશ્ન એને એને કહેવાય ક્વેશ્ચન ટેગ, એને કહેવાય ટેલ ક્વેશ્ચન. આ બે રીતે એને આપણે બોલી શકીએ છીએ, ઓળખી શકીએ છીએ. ગુજરાતીમાં જોઈએ તેને અનુપ્રશ્ન કહેવાય, એને પૂછડીયો પ્રશ્ન પણ કહી શકાય છે. દોસ્તો, આ વાતને અંતે આ જે પ્રશ્નોનો ગુજરાતીમાં આપણે ઘણીવાર બોલીએ છીએ, સાચું ને, બરાબર ને, ખરું ને, આ જે પ્રશ્નો છે એને આપણે અનુપ્રશ્ન તરીકે ઓળખીએ છીએ અથવા તો પૂછડીયા પ્રશ્ન તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ જે ક્વેશ્ચન ટેગ જે છે એ હંમેશા એ ડાયરેક્ટ સ્પીચની અંદર વાપરવામાં આવતો હોય છે. દરેક ક્વેશ્ચન ટેગ અકાર વાક્ય હોય તો એનું ક્વેશ્ચન ટેગ નકાર બનતું હોય છે, નકાર હોય તો એનું ક્વેશ્ચન ટેગ અકાર બનતું હોય છે. એ સિવાયના ઘણા બધા નિયમોની આપણે અગાઉ ચર્ચા કરી ચૂક્યા છીએ. મિત્રો, ત્યાર પછી જુદા જુદા કાળ, સાદો વર્તમાન કાળ, સાદો ભૂતકાળ, ભવિષ્યકાળ, પૂર્ણ આ બધા જ કાળના અલગ અલગ ક્વેશ્ચન ટેગ કેવી રીતે બનવા એની વિસ્તૃત વાત આપણે કરી છે. ત્યાર પછી મોડલ ઓક્ઝિલરીઝ, શુડ, વુડ, કુડ, કેન, આ બધા જે ઓક્ઝિલરીઝ હતા એના પણ ક્વેશ્ચન ટેગ કેવી રીતે બનાવવા એની પણ આપણે વિશેષ વાત કરી છે, એના પણ આપણે ઉદાહરણો લીધા છે. દોસ્તો, ત્યાર પછી કેટલાક ટિપિકલ નિયમો જે છે એમાં ખાસ કરીને આજે જે આપણે ભણીએ છીએ એ મિત્રો કોઈ પણ ક્યારેક કોઈ નકારાત્મક શબ્દ, દાખલા તરીકે આ સ્કેર શૈલી છે, સ્કેર શૈલી હોય, પછી હાર્ડલી, ભાગ્યે જ, સેલ્ડમ, આ બધા એ નેગેટિવ શબ્દો છે. સ્કેરસેલી, હાર્ડલી, સેલ્ડમ,
હવે આવા જ્યારે શબ્દ વાક્યમાં આવતા હોય, કોઈ પણ વાક્યની અંદર આવા જ્યારે શબ્દ આવતા હોય, તો આ નકારાત્મક આ વાક્ય છે એ બધું નકારાત્મક સૂચવે છે. તો એનું જ્યારે ક્વેશ્ચન ટેગ બનાવીએ ત્યારે એનું ક્વેશ્ચન ટેગ હંમેશા હકારાત્મક હોવું જોઈએ. મિત્રો આપણે ઉદાહરણ લઈશું તો મને લાગે છે તમને ખબર પડશે. દાખલા તરીકે રાકેશ હાર્ડલી એવર ગોઝ ટુ સી અ પિક્ચર મિત્રો અહીંયા તમે વાક્ય બરાબર જોઈ શકો છો. મિત્રો રાકેશ હાર્ડલી એવર ગોઝ ટુ સી અ પિક્ચર. અહીંયા તમે જોઈ શકો છો હાર્ડલી, રાકેશ હાર્ડલી એવર ગોઝ ટુ સી અ પિક્ચર, ભાગ્યે જ પિક્ચર જોવા જાય છે. ડઝ હી, તો તમે અહીં જોઈ શકો છો કે અહીંયા આપણે એનું ક્વેશ્ચન ટેગ ડઝ નોટ નથી કર્યું, અહીંયા એનું ક્વેશ્ચન ટેગ આપણે હકારમાં કર્યું છે. ડઝ હી રાકેશ હાર્ડલી એવર ગોઝ ટુ સી અ પિક્ચર, ભાગ્યે જ એ પિક્ચર જોવા જાય છે. તો અહીંયા આપણે એનું ક્વેશ્ચન ટેગ એવું કર્યું છે ડઝ હી. આપણે અહીંયા વાક્ય નકારાત્મક સૂચવે છે ભાગ્યે જ, તો આપણે એનું જે ક્વેશ્ચન ટેગ છે એ આપણે હકારાત્મક બનાવ્યું છે. ડઝ હી રાકેશ હાર્ડલી એવર ગોઝ ટુ સી અ પિક્ચર, ડઝ હી. મિત્રો આ વાત હતી, એ એક ક્વેશ્ચન ટેગની વાત હતી. દોસ્તો આ વાક્ય ચારથી પાંચ વાર આપ જોશો, સાંભળશો, વિડીયો સાંભળશો, તો ચોક્કસપણે આ વાક્ય તમારા મગજમાં બેસી જશે એવી હું અપેક્ષા રાખું છું. મિત્રો હું જે ભણાવું છું એ મારા જ્ઞાનની મર્યાદાને અનુરૂપ ભણાવું છું. સંભવ છે દોસ્તો ક્યાંક ક્ષતિ હોય તો ચોક્કસપણે કોઈ સારા વ્યાકરણ ગ્રંથનો અભ્યાસ દોસ્તો અવશ્ય કરજો, પરંતુ સતત અંગ્રેજીમાં રહેશું તો જ આપણને અંગ્રેજી આવડશે. ચાલો દોસ્તો ફરી પાછા કાલે મળશું. પણ દોસ્તો ફરી એકવાર આપ સૌને વિનંતી છે કે એજ્યુકેશન ટચ નામની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને સબસ્ક્રાઈબ કરાવશો તો મને સવિશેષ આનંદ થશે. ચાલો દોસ્તો ફરી પાછા કાલે મળશું નવા વિચારો સાથે, નવા વાક્યો સાથે, નવા ઉદાહરણો સાથે. ત્યાં સુધી ભારત માતા કી જય.